તો ફ્રેન્ડ્સ, ગઈકાલે તમે ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રતની મીઠા વગરની મોળી થાળીની પહેલા દિવસની રેસીપી જોઈ. તેની લિંક મેં નીચે આપેલી જ છે. આજે ફરી બીજા દિવસ માટેની મોળી થાળીની રેસીપી લઈને આવી છું. બીજા દિવસ માટે મોળી થાળી બનાવવામાં અહીં મેં 2 કાચા કેળા લીધા છે. હવે કેળાની આ રીતે છાલ ઉખાડી લેવાની છે. કાચા કેળા હોય કે પાકા, પણ કેળાની કોઈ પણ વાનગી બનાવીએ ને ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વાનગી બનાવવા સમયે જ કેળાની છાલ ઉખાડવાની. જો વહેલી છાલ ઉખાડી લઈએ ને તો કેળા કાળા પડવા લાગે છે. એક કેળાની છાલ નીકળી ગઈ છે, તો હવે આ જ રીતે તેને ગોળ ગોળ ટુકડામાં કાપી લેવાના છે. આ ટુકડા એકદમ જાડા પણ નહીં અને પતલા પણ નહીં તેવા કરવાના છે. એક કેળાના ટુકડા થઈ ગયા છે, તો હવે આ જ રીતે બીજા કેળાના પણ ટુકડા કરી લેવાના છે. કેળાના ટુકડા તૈયાર છે, તો આજે આપણે કાચા કેળાનું મોળું શાક બનાવવાનું છે. માટે જરા પણ સમય બગાડ્યા વગર એક પેનમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખીશું. ગેસની લો ફ્લેમ પર તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. તેલ ગરમ છે એટલે જીરું તુરંત ફૂટી અને ઉપર આવી ગયું છે અને વઘારમાં જીરુંની સુગંધ પણ આવવા લાગે છે. તો હવે તેમાં કાચા કેળાના ટુકડા ઉમેરી દઈશું. તુરંત જ આ રીતે હલાવતા જઈ વઘારમાં કેળાને મિક્સ કરશું. 1 મિનિટ સુધી આ રીતે કાચા કેળાને વઘારમાં સાતળવાથી તે સરસ સતળાઈ ગયા છે. તો ફક્ત 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી દેવાનું છે. આ શાકને ચડતા જરા પણ સમય નથી લાગતો, માટે એકદમ ઓછું પાણી ઉમેરવાથી કાચા કેળાનું શાક ચીકણું થયા વગર એકદમ સરસ ચડી જશે. હવે એક વખત આ રીતે મિક્સ કર્યા પછી તુરંત જ તેને ઢાંકણ ઢાંકી દઈશું અને ફક્ત 2 થી 3 મિનિટ ચડવા માટે રાખવાનું છે. શાક ચડે છે ને તો તે દરમિયાન લોટ બાંધશું, જેના માટે 1 બાઉલ એટલે કે આશરે 100 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ એક પોળા વાસણમાં લઈશું. તેમાં અડધી ચમચી તેલ ઉમેરી લેવાનું છે. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ રોટલી માટેનો લોટ બાંધી લેવાનો છે. આજે આપણે કાચા કેળાના શાક સાથે પડવાળી રોટલી બનાવીશું. હવે પડવાળી રોટલી બનાવવા માટે જોઈએ તેવો લોટ બંધાઈ ગયો છે, તો અડધી ચમચી તેલ ઉમેરી લોટ બરાબર મસળી લઈશું. લોટ મસળાઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકી લોટને રાખી દઈશું. હવે બીજી તરફ કાચા કેળાના ચડતા શાકનું ઢાંકણ ખોલી અને ચેક કરશું. શાકમાં કાચા કેળા છે તે ગોલ્ડન બ્રાઉન શેકાઈ અને ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે, પણ હજી થોડા ચડવાના બાકી છે. માટે ફરીથી 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરશું. ત્યાર પછી તુરંત આ રીતે હલાવી અને મિક્સ કરવાનું છે. હવે ફરીથી ઢાંકણ ઢાંકી ફક્ત 1 જ મિનિટ શાકને ચડવા દેવાનું છે. ગેસની લો ફ્લેમ પર શાક 1 મિનિટ ચડ્યા પછી ફરી ઢાંકણ ખોલી અને શાકને ચેક કરશું. કાચા કેળા વચ્ચેથી ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ચડી ગયા છે. તો બસ હવે આ ચડી ગયેલા કાચા કેળામાં અડધી ચમચી મરી પાવડર ઉમેરવાનું છે. સાથે અડધી ચમચી ખાંડ ઉમેરશું અને અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. પછી 1 મિનિટ સુધી હલાવી અને મિક્સ કરશું. ટોટલ માત્ર 5 જ મિનિટમાં કાચા કેળાનું ચીકાશ વગરનું ખાટું મીઠું શાક બની અને તૈયાર છે. તો હવે ઢાંકણ ઢાંકી અને ગેસ બંધ કરીશું. રોટલી કરવાને હજી થોડો સમય છે, તો ચાલો વ્રતમાં ખવાય તેવું કંઈક મીઠું બનાવીએ જેથી દીકરીઓને જમવાનું ભાવે. જેના માટે અહીં મેં 1 કપ રાજગરાનો લોટ લીધો છે. 1 કપ રાજગરાના લોટ સામે અડધો કપ ખાંડ લેવાની અને 1/3 કપ ઘી લેવાનું છે. જો 1 કપ રાજગરાનો લોટ હોય ને તો ખાંડનું પાણી બનાવવા માટે 1 કપ પાણી લેવાનું હોય છે. શીરો બનાવવાની શરૂઆત ખાંડના પાણી બનાવવાથી કરશું. ગેસની મીડિયમ ફ્લેમ પર સોસપેનમાં 1 કપ પાણી ઉમેરશું. તેમાં 1/3 કપ ખાંડ પણ ઉમેરી દેવાની છે. હવે સતત હલાવતા જઈ પાણીમાં ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરશું. 2 થી 3 મિનિટ આ રીતે સતત હલાવતા ખાંડ પાણીમાં એકદમ સરસ ઓગળી ગઈ છે. તો બસ ગેસ બંધ કરી દેવાનો છે અને પાણીને સાઈડમાં રાખશું. હવે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 1/3 કપ ઘી ઉમેરી અને ગરમ કરશું. હવે ઘી ગરમ થવા લાગ્યું છે, તો તેમાં રાજગરાનો લોટ ઉમેરી દેવાનો છે. લોટ ઉમેરાઈ જાય એટલે રાજગરાના લોટને આ રીતે ઘીમાં સતત હલાવતા જઈ મિક્સ કરવાનો છે. શરૂઆતમાં આ લોટ એકદમ ઘી શોષી લેશે, એટલે રાજગરાના લોટમાં ઘી ઓછું હોય ને તેવું લાગશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે ને તેમ લોટમાંથી ઘી આપોઆપ છૂટું પડવા લાગે છે. નોર્મલી આપણે રાજગરાનો લોટનો શીરો છે તે ગોળમાં બનાવતા હોય છે, પણ ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રતમાં ગોળનો ઉપયોગ નથી કરતા, માટે આપણે આજે ખાંડમાં શીરો બનાવ્યો છે. અહીં આપણે એકદમ લો ફ્લેમ પર આ રાજગરાનો લોટ ગોલ્ડન બ્રાઉન શેકવાનો છે, પણ આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ કે હાઈ ક્યારેય નહીં રાખવાની, નહીં તો રાજગરાનો લોટ શેકાઈને લાલ થઈ જશે કે ડાર્ક ગોલ્ડન બ્રાઉન થશે અને લોટનો સ્વાદ ખરાબ થશે, તો શીરો પણ બગડશે. અહીં ગેસની લો ફ્લેમ પર આ રીતે સતત હલાવી અને શેકતા રાજગરાનો લોટ હવે ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે અને ઘીમાં લોટ શેકાવાની સુગંધ પણ એકદમ સરસ આવવા લાગી છે. તો હવે તૈયાર કરેલું ખાંડનું પાણી
ધીમે ધીમે લોટમાં ઉમેરી દેવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ લો જ રાખવાની, કારણ કે લોટમાં પાણી ઉમેરવાથી બધું જ મિશ્રણ કઢાઈમાં એકદમ ઉપર આવવા લાગે છે, જેથી દાજી જવાનો ભય પણ રહે છે. પછી તુરંત આ રીતે હલાવી અને મિક્સ કરવાનું છે, જેથી ખાંડનું પાણી એકદમ સરસ શેકેલા લોટમાં ભળી જાય. જુઓ, તુરંત જ પાણી એકદમ સરસ રીતે લોટમાં ભળી ગયું છે. હજી થોડું વધારે ખાંડનું પાણી ઉમેરશું અને આ રીતે એકદમ હલાવી મિક્સ કરશું. માત્ર અડધી મિનિટમાં જ લોટ બધું પાણી શોષી લે છે અને માત્ર 1 કપ લોટમાંથી 3 વ્યક્તિને થાય ને તેટલો શીરો બની અને તૈયાર થઈ જાય છે. તો હવે માત્ર અડધી મિનિટ માટે જ શીરાને ઢાંકણ ઢાંકી દઈશું. ત્યાર પછી ઢાંકણ ખોલશું તો શીરામાંથી એકદમ ઘી છૂટું પડી ગયું છે અને એકદમ લચકા જેવો મીઠો મીઠો શીરો બની અને તૈયાર છે. અહીં મેં બદામની સ્લાઇસ કરી અને રાખી હતી, તો આ સ્લાઇસ વડે શીરાને ગાર્નિશ કરીશું. ફરી ઢાંકણ ઢાંકી ગેસ બંધ કરશું, જેથી જમવા સમયે ગરમા ગરમ શીરો પીરસી શકાય. બીજી સાઈડ રોટલીનો લોટ પણ કૂણવાઈ ગયો છે, તો ઢાંકણ ખોલી લોટને મસળી લઈશું. અહીં આપણે પડવાળી રોટલી બનાવી છે, માટે મીડિયમ સાઇઝના લુવા લોટમાંથી બનાવી લેવાના છે. હવે લુવા પણ બની અને તૈયાર થઈ ગયા છે, તો રોટલીના 2 લુવા લઈ એક પછી એક બંને લુવાને આ રીતે નાના વણી લેવાના છે. બંને લુવા થોડા વણાઈ ગયા છે, તો હવે વણેલા લુવામાં 1 ડ્રોપ જેટલું તેલ ઉમેરી અને બંનેની ઉપરની સાઈડ આ રીતે તેલ ફેલાવી લઈશું. ત્યાર પછી એક વણેલા લુવાની ઉપરની સાઈડ કોરા લોટમાં બોળી આ રીતે બીજા લુવાની તેલવાળી સાઈડ પર લગાવી દેવાની છે. બંને પડને આ રીતે હાથ વડે સેટ કરી અને સરસ આ રીતે વણી લેવાના છે. અહીં બંને પડ હોવા છતાં જુઓ, રોટલી એકદમ પતલી વણાઈ ગઈ છે. રોટલી વણવાની શરૂઆત કરીને તે પહેલાં મીડિયમ ફ્લેમ પર તવો ગરમ કરવા રાખી દીધો હતો, તો હવે ગરમ થયેલા તવા પર આ રોટલી શેકાવા માટે રાખીશું. એક સાઈડ થોડી રોટલી શેકાઈ જાય ને એટલે રોટલીની બીજી સાઈડ ચેન્જ કરશું અને તેને પણ શેકાવા દઈશું. આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને તવા ઉપર રોટલી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જાયવાળી શેકાઈ ગઈ છે. તો હવે રોટલીને તવા પરથી ઉતારી અને ડીશમાં કાઢી લઈશું. રોટલી ગરમ છે ત્યાં જ તેમાં પડ ખોલી લેવાના છે. જુઓ, પતલા પડવાળી રોટલી બની અને તૈયાર છે. તો હવે વારાફરતી બંને પડમાં ઘી લગાવી લેવાનું છે, જેથી જમવા સમયે રોટલી એકદમ સોફ્ટ રહે. આ રીતે બધા જ પડ વણતા જઈશું અને શેકતા જઈશું. ધીમે ધીમે રોટલીના બધા પડ બની અને તૈયાર થઈ ગયા છે. આજે આપણે ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રત માટે મીઠા વગરની પણ સ્વાદિષ્ટ મોળી થાળીમાં કાચા કેળાની ચિપ્સનું સ્વાદિષ્ટ શાક પીરસશું. સાથે ખાંડમાં બનેલો મીઠો મીઠો રાજગરાનો શીરો પણ પીરસશું. અને પડવાળી રોટલી પણ હોય એટલે દીકરીઓને આ થાળી ભાવે જ. તો ફ્રેન્ડ્સ, ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રત માટેની આ મોળી છતાં સ્વાદિષ્ટ થાળીની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. હવે આવતીકાલે વ્રતના 3જા દિવસ માટેની થાળીની રેસીપી સાથે ફરી મળશું. ત્યાં સુધી આવજો.